વિટામિન સી થી ભરપૂર આમળાનું જ્યુસ બનાવીએ કે કેન્ડી બનાવીએ, મુખવાસમાં પણ ઉપયોગ કરતા હોય, પરંતુ સૌથી બેસ્ટ ઉપાય છે ચટણી બનાવવાનું. ફરસાણમાં, ચાટમાં ગમે ત્યાં વપરાય અને બાળકોથી લઈ મોટા બધા સહેલાઈથી ખાઈ લે અને ખ્યાલ પણ ના આવે કે આમળાની ચટણીઓ છે. તો આજે આપણે બે અલગ અલગ સ્વાદની, એક ઇન્સ્ટન્ટ અને એક મીઠી ચટણી જે વર્ષભર સચવાઈને તેવી બનાવીએ. આમળાની ઇન્સ્ટન્ટ લીલી ચટણી બનાવવા માટે અહીં મેં 4 આમળા લીધા. તેને આવા નાના ટુકડામાં કટ કરી લઈ વચ્ચેથી બીજ અલગ કરી લેવાનું. આ ટુકડાને મિક્સરના જારમાં ઉમેરશું. સાથે 2 લીલા મરચાંના ટુકડા, અડધા ઇંચ આદુના ટુકડા, 12 થી 15 નંગ શિંગદાણા ઉમેરી સાથે તાજી કોથમીર પણ સ્વાદ પ્રમાણે 1 કપ ઉમેરીએ. તેની સાથે આ ચટણી ચટપટી બનાવવા માટે 1/4 ટીસ્પૂન સંચળ પાવડર, 1/4 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન આખું જીરું અને ગળાશ માટે 2 ટીસ્પૂન ખાંડ ઉમેરશું. તેની સાથે 3 થી 4 બરફના ટુકડા ઉમેરવાના, જેથી પીસ્યા પછી આ ચટણી કાળી ના પડે અને ચટણીનો એવો જ લીલો કલર લાંબો સમય જળવાઈ રહે. ઢાંકણ ઢાંકી મિક્સરમાં પીસ્યા પછી ચટપટી આમળાની લીલી ચટણી તૈયાર છે. ચાખશો તો ખ્યાલ પણ નહીં આવે કે આ ચટપટી લીલી ચટણીની અંદર આમળા ઉમેરેલા છે. ચાટમાં કે ફરસાણમાં કોઈ પણ જગ્યાએ વાપરીએ, નાના મોટા બધાને ભાવશે. સ્વાદની સાથે આમળાના ગુણો પણ મળશે. હવે વર્ષભર સાચવી શકાય ને તેવી આમળાની ચટપટી અને મીઠી ચટણી બનાવવા માટે 4 આમળા લઈશું. ગેસની મીડિયમ ફ્લેમ પર કઢાઈમાં તળિયે પાણી અને સ્ટેન્ડ રાખી તેની પર હોલવાળી ડીશ ગોઠવશું અને 4 આમળાના આવા મીડિયમ સમારેલા ટુકડા છે ને આ રીતે સ્ટીમ કરવા માટે ઉમેરી દેવાના છે. હવે ઢાંકણ ઢાંકી સ્ટીમરમાં 7 થી 8 મિનિટ ગેસની મીડિયમ ફ્લેમ પર બાફશું, જેથી એકદમ સરસ આમળા બફાઈ જાય. લગભગ 7 મિનિટ પછી સ્ટીમ થતાં આમળાનું ઢાંકણ ખોલીએ અને આમાં ચેક કરતા જુઓ, પ્રેસ કરતાં એકદમ સરસ પ્રેસ થઈ જાય ને તેવા આમળા બફાઈ ગયા છે. હવે આ ડીશને સ્ટીમરમાંથી બહાર કાઢી અને ડીશમાં રહેલા આમળા એક બીજી ડીશમાં ઉમેરી દઈએ અને ત્યાર પછી મોટા ચમચા કે પછી મેશરના ઉપયોગથી આ રીતે પ્રેસ કરી અધકચરા આ આમળાને મેશ કરવાના છે. જુઓ, સાવ એકદમ મેશ ના કરતા થોડા એવા ટુકડા રહે અને થોડા મેશ થઈ જાય તેવા મેશ કરવાના છે. બસ ત્યાર પછી હવે આ ચટપટી ગળી ચટણી બનાવવા માટે ગેસની લો ફ્લેમ પર ગરમ થતી પેનમાં 3 ટીસ્પૂન સિંગ તેલ ઉમેરશું. ગરમ થતાં તેલમાં અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન વરિયાળી, તજ, લવિંગ, સૂકા લાલ મરચાંના ટુકડા ઉમેરશું. બધા સૂકા મસાલા વઘારમાં સહેજ એવા સાતળી અને વરિયાળી જીરુંની સુગંધ આવે ને એટલે તુરંત જ તેમાં મેશ કરેલા આમળા ઉમેરી દેવાના. સાથે જ મસાલામાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી તુરંત જ વઘારમાં બધું મિક્સ કરશું, જેથી મસાલા બળી ના જાય. સાથે સાથે સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દેવાનું અને 1/4 ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરશું, જેથી આ ચટણી મીઠાની સાથે ચટપટી પણ બને. ફરીથી સહેજ એવું મિક્સ કર્યા પછી મસાલા સતળાવાની સુગંધ આવે ને એટલે આ સમયે તેમાં 1/4 કપ ગોળ ઉમેરવાનો. અહીં પસંદગી પ્રમાણે કોલ્હાપુરી ગોળ કે દેશી ગોળ ગમે તે ઉમેરી શકાય. હવે ગોળને સતળાતા મસાલામાં આમળા સાથે મિક્સ કરી દેવાનો છે અને આ સમયે યાદ કરી ગેસની ફ્લેમ છે ને તે લો જ રાખવાની, જેથી ગોળ ઓગળતો પણ જાય અને સાથે મિક્સ થઈ અને ઘટ થતો જાય. જો ગેસની હાઈ ફ્લેમ પર ગોળ ઓગાળીએ ને તો ગોળ તુરંત ઓગળી તો જશે પણ બળી જશે અને આખી ગળી ચટણીનો સ્વાદ કડવો કરી નાખશે. જેમ જેમ ગરમ થતું જશે ને તેમ તેમ ગોળ ઓગળી અને લિક્વિડ થશે અને આમળા મેશ કરેલા છે ને તેની સાથે મિક્સ થઈ થોડા એવા સમયમાં મિક્સ થઈ જશે. થોડા એવા રહેલા ટુકડા આ ચટણીમાં બહુ જ સરસ લાગે છે. આ રીતે સતત ચલાવતા જઈ અને લગભગ 4 થી 5 મિનિટ સાતળતા હવે ગોળ ઓગળી ગયો છે. તેની સાથે ઘટ પણ થઈ ગઈ છે આ ચટણી અને જ્યારે આ ચટણીમાં ઉપર તેલ ફૂટી અને આવી જાય ને એટલે બસ લાંબો સમય સાચવી શકાય ને તેવી પરફેક્ટ ચટણી બની અને તૈયાર છે. તો ગેસ પરથી હવે તેને નીચે ઉતારી લઈએ. આ ચટણીને પીરસી પણ લઈએ. આ ચટણી એકવાર બનાવી ઠંડી થાય ને એ પછી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો ને તો 1 વર્ષ સુધી સારી રહે છે. વળી સ્વાદમાં તો એટલી મીઠી અને ચટપટી બને ને કે કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ ચટણી આમળાની બનેલી છે. ફરસાણમાં, ચાટમાં ગમે ત્યારે અથવા અચાનક મહેમાન આવે ને તો નાસ્તામાં પણ પીરસી શકાય તેવી આ ચટપટી ચટણીઓ જરૂરથી બનાવજો. અને સાથે જ બંને ચટણીમાંથી કઈ ચટણીની રેસીપી તમને વધારે પસંદ આવી તે પણ લખી અને કહેજો. રેસીપી ઉપયોગી
ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો. અને એ સાથે કિચન સિરીઝ વોટ્સએપ ચેનલ પણ છે, તો તેને ફોલો કરવાની બિલકુલ ના ભૂલતા. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.